જો અહીંયા પપૈયું ખાવાનું શરૂ થઈ ગયું છે. ખાઈ પીને હા આ ભાઈ મેળા ખાવા બોર. તારે પપૈયું ખાવ છાલ વાળું છે ધમુ, તને છાલ ઉતાર દે. હે છાલ ઉતાર દે, દે છાલ ઉતાર દે. તો જો અહીંયા સરસ પપૈયું થઈ ગયું છે તૈયાર, અને અહીંયા મસાલો તે બની ગયો છે દુકાન માટે. લાલ અને લીલી ચટણી બની ગઈ છે, અને સાથે સાથે જો વડાપાવના સરસ મજાના ગોળિયા બની ગયા છે. તો હવે મિલને બે ભાઈને નવડાવી દઈએ, પછી સ્કૂલનું કરશું, અને આમ ફટાફટ છે એ બધું કામ ધીમે ધીમે શરૂ કરી દઈશું કરવાનું. અહીંયા દાળ ભાત માટે કુકર મૂકી દીધું છે, ને ખાના ખાલી કરીને આજે સાફ કરી દીધા છે. તો આવી રીતનું જો સરસ મજાનું આ પેપર આવે ને એ વોશેબલ આવે, એકદમ જ સરસ તમારે વોશે થઈ જાય. તો આવી રીતે સરસ મજાનું વોશે થઈ જાય, અને તમે આ રીતે છે એ ખાનાની અંદર સરસ રીતે જો મૂકી શકો, એટલે એમાં તમારે ચમચી ને એવું બધું મૂકો ને તો સરસ રહે. તો આ રીતે બધા ખાનાના અલગ અલગ છે, અહીંયા મોટા પણ છે, નીચેના ખાનાના હોય ને એ. તો આવી રીતે જો બધું આપણે ચમચી ને ચમચા ને એવું બધું ગોઠવી દેવાનું છે સરસ. તો આજે આ ખાનાનું કામ છે એ થોડું ઘણું કરી નાખ્યું છે. આ ધોવાનું ને એવું કામ તો છે એ મમ્મીએ જ કરી નાખ્યું હતું, પણ આ ગોઠવવાનું ને એવું કામ હવે અત્યારે મારું છે. તો હું જો અહીંયા ધીમે ધીમે ગોઠવવાનું ને એવું બધું હવે શરૂ કરી દઉં છું, એટલે કે આપણે ચમચી ને એવું બધું મૂકી દઈએ અને આરામથી આ બધી વસ્તુ છે એ ગોઠવાઈ જાય. તો આ રીતે જો કવર પાથરી દઈએ ને એટલે એકદમ જ સરસ ખાનું બની જાય. એટલે તમારે પછી ચમચી નાન તેન બધું મૂકવું હોય ને તો બહુ ગંદુય ન થાય અને ફટાફટ વોશે થઈ જાય. એ રીતે આપણે આ કવર છે એ સરસ મજાના બધી ટ્રોલીમાં આવી રીતે જ ગોઠવી દેવાના છે. તો જો આવી રીતે નીચેનું ખાનું હોય તો એના માટે આવી રીતે મોટા કવર છે, એટલે આ રીતે બધી વસ્તુ છે એ અમે ગોઠવીએ છીએ અહીંયા. ત્યાર પછી હું આવી ગઈ છું દુકાને પપ્પાને મસાલો ને ચટણી ને એવું દેવા માટે. તો અહીંયા અમારી દુકાન છે, અહીંયા ચા બને, અહીંયાની ચા બહુ જ ફેમસ છે. તો નીલને મૂકવા જતી હતી તો સાથે સાથે દુકાને પણ મસાલો દેવા માટે આવી ગઈ. અમારી દુકાનનું નામ છે હવેલી ચા અને વડાપાવ. ચા ખૂબ જ ફેમસ છે ત્યાંની. બપોરનો ટાઈમ થઈ ગયો છે ને અમે જો બેસી ગયા છીએ જમવા હવે. તો સરસ મજાનું બપોરનું જો જમવાનું, એમાં કારેલાનું શાક ને કાંદા ટમેટા, રોટલી, દાળ ભાત ને બધી વસ્તુ બની ગઈ છે. અને મમ્મી જો અહીંયા લઈ આવ્યા છે કેવડા. કેવડાય તે સરસ મજાના છે. કેવડાની સિઝન હતી ત્યારે કેવડા નાખ્યા હતા, પણ હજી કેવડા એવા ને એવા જ છે, ઠંડા ને ઠંડા. એટલે કેવડાય તે જો સરસ મજાના અહીંયા છે. અને બપોરે અમે બેસી ગયા છીએ જમવા. ને અહીંયા પડ્યું છે દવણું. એમાં એવું હતું હું દળાવવા ગઈ હતી ભાખરીનું, પણ એ ભાઈ ઊંધું સમજાય છે તો એણે દળી દીધું રોટલીનું. તો પછી પાછું ફરીથી આજે ભાખરીનું દળાવવા માટે જવું પડ્યું હતું. લેડીઝોનો તો અડધો દિવસ રસોડામાં જ જતો હોય છે. જો ફરી પાછી સાંજ પડી ગઈ તો બનાવી દીધું સરસ જમવાનું. પાપડ શેકી લીધા, ભાત બપોરના હતા તો વઘારી દીધા, ગાજરનો સંભારો બનાવી દીધો, અને સાથે સાથે શાકમાં અહીંયા નહીં દેખાય પણ બનાવી દીધું છે વાલોળ, રીંગણા અને બટાકાનું શાક. તો હસબન્ડ બેસી ગયા છે વાટે, ને બસ હવે રોટલી જ બનાવવાની છે. અને દિયર માટે ચા બને છે, એને રોજ નાસ્તામાં એટલે કે રોજ સાંજે જમવામાં ચા જોઈએ. તો આ રીતે આજનો અમારો દિવસ છે પૂરો થઈ ગયો. જય શ્રી કૃષ્ણ.